नमस्ते विद्यार्थी मित्रों, आशीष एम जोशी यूट्यूब चैनल में आप सबनो हार्दिक स्वागत छे। आज आपणे आ वीडियो नी अंदर धोरण 12 माटे अगत्यनी शॉर्ट नोट नी चर्चा करवाना छीए, जे आगामी यूनिट टेस्ट 3 माटे पण खूब ज अगत्यनी छे। साथे साथे धोरण 12 नी बोर्ड नी एग्जाम में पण आ आपेली यूनिट्स माथी कोई पण शॉर्ट नोट पूछाय अने तमे लखी शको, इट मीन्स तमारे आखा यूनिट माथी एक ज शॉर्ट नोट पाकी करवानी छे अने ए शॉर्ट नोट तमारे कोई पण शॉर्ट नोट नी जगह तमे लखी शकशो। तो चालो मित्रों शुरू करिए आ शॉर्ट नोट्स। सौथी पहला आपणे शीखीशुं मेनेज योर स्ट्रेस। मने आशा छे मित्रों के तमे मेनेज योर स्ट्रेस यूनिट सरस रीते समझी गया हशो। हजू पण तमे आनो वीडियो न जोयो होय तो नीचे डिस्क्रिप्शन बॉक्स नी अंदर एनी लिंक आपेली छे। तो चालो शुरू करिए मैनेज योर स्ट्रेस नी शॉर्ट नोट। माइंड बॉडी एंड इमोशंस प्ले वाइटल रोल, वाइटल एटले अगत्यनो, एंड वर्क टुगेधर इन डेवलपिंग मेंटल बेलेंस। एटले के मन शरीर अने भावनाओ छे छे ए अगत्यनी भूमिका भजवे छे अने मानसिक संतुलन माटे साथे काम करे छे। बट वेन यू सफर फ्रॉम अ प्रॉब्लम इन कॉन्सन्ट्रेटिंग, कंक्लूडिंग थिंग्स, टेकिंग डिसीजन्स एंड ग्रास्पिंग द इजी थिंग, इट बिकम्स क्लियर दैट यू आर सफरिंग फ्रॉम मेंटल स्ट्रेस। पण ज्यारे मित्रों तमने ध्यान एकाग्र करवामां मुश्किली पड़ती होय, कोई वस्तुओं ने पूर्ण करवामां मुश्किली थती होय, कोई निर्णय लेवामां तकलीफ थती होय अने नानी नानी बाबतोने पण समझवामां मुश्किली ऊभी थती होय, त्यारे एक वात क्लियर छे के तमे मानसिक तणावथी पीड़ाई रह्या छो। देर आर 4 टेक्निक्स टू हेल्प योर सेल्फ ड्यूरिंग मेंटल स्ट्रेस। के ज्यारे तमे मानसिक तणावथी पीड़ाता होय तो ए पीड़ाने दूर करवा माटेनी 4 टेक्निक्स छे। दे आर टू स्टॉप ओवर थिंकिंग, पेलू छे वधु पड़तू વિચારવાનું નહીં। સેકન્ડ વન સેલ્ફ હિપ્નોસિસ, એટલે કે સ્વ વશીકરણ કે સ્વ સંમોહન। ધ સ્ક્રીન એક્સરસાઇઝ ત્રીજું, એન્ડ એન્ટિસિપેટિંગ સક્સેસ, એટલે કે સફળતાની ધારણા કરવી। આ 4 ટેકનિક્સની આપણે ચર્ચા કરીશું। ધ ફર્સ્ટ વન સ્ટોપ ઓવર થિંકિંગ, વધુ પડતું વિચારવાનું બંધ કરવું। વેન સ્ટ્રેસ કમ્સ યોર માઇન્ડ ગોઝ ઇન ટુ ઓવર થિંકિંગ, કે જ્યારે આપણે તણાવમાં હોઈએ ત્યારે આપણું મગજ છે એ વધુ પડતા વિચારો કરવા લાગે છે। ઓવર થિંકિંગ ક્રિએટ્સ ડિસ્ટર્બન્સ, અને ઓવર થિંકિંગના કારણે આપણા મગજની અંદર ખલેલ ઉત્પન્ન થાય છે। એન્ડ યુ કાન્ટ સી પ્રોપરલી ઇન ટુ ધ મેટર, અને જેના લીધે આપણે યોગ્ય રીતે વિચારી શકતા નથી। ટુ અવોઇડ ધીસ, અવોઇડ કરવું એટલે કે ટાળવું, આને ટાળવા માટે સ્ટાર્ટ ચાન્ટિંગ, ચાન્ટ કરવું એટલે મંત્ર ઉચ્ચાર કરવો। તો જ્યારે તમે તણાવમાં હોય ત્યારે આ મંત્રનો ઉચ્ચાર કરો, એ મંત્ર કયો છે? આઈ હેવ નો એક્સપેક્ટેશન્સ એન્ડ આઈ વિલ ડીલ વિથ વોટ એવર હેપન્સ વેન ઇટ હેપન્સ એઝ અ ફોર્મ ઓફ મંત્ર। કે તમે એક વાત હર હંમેશ બોલ્યા જ કરો, કઈ બાબત? કે મારે કોઈ અપેક્ષા નથી, આઈ હેવ નો એક્સપેક્ટેશન્સ, મારે કોઈ અપેક્ષા નથી અને જ્યારે જે થશે ત્યારે જોયું જશે, અત્યારે એની મારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી। ધીસ મંત્ર વિલ હેલ્પ યુ ટુ ફીલ કામર, કામર એટલે કે શાંત, મેન્ટલી એઝ વેલ એઝ ઇમોશનલી, અને આ મંત્રથી તમને માનસિક તથા લાગણી રીતે તમે શાંતિ મહેસૂસ કરી શકશો। સેકન્ડ વન સેલ્ફ હિપ્નોસિસ, એટલે કે સ્વ સંમોહન, પોતાની જાતને જ મોહિત કરવું। સેલ્ફ હિપ્નોસિસ વિલ ટેક યુ ટુ એન ઇમેજિનરી વર્લ્ડ, કે સેલ્ફ હિપ્નોસિસ છે એ આપણે કાલ્પનિક જગતમાં લઈ જાય છે। ઇન ધીસ યુ આર સપોઝ ટુ કાઉન્ટ 100 to 0 વાઇલ ઇમેજિનિંગ ડિફરન્ટ
नेचरल थिंग्स आनी अंदर एटले के सेल्फ हिप्नोसिस नी अंदर तमारे 100 थी 0 सुधी उल्टू काउंट करवानो छे अने काउंट करता करता तमारे कुदरती वस्तुओ विशे कल्पना करवानी छे। इट विल रिलीव मेंटल स्ट्रेस, रिलीव करू एटले हळवू करू, आना कारणे तमारो मानसिक तणाव हळवो थशे। रिमेन देर इन योर इमेजिनेशन विथ क्लोज्ड आईज अंटील यू फील रेस्टेड एंड रिफ्रेश, अने तमारी कल्पनानी अंदर त्यां सुधी रहो ज्यां सुधी तमने आराम अने फ्रेशनेस नो अनुभव न थाय त्यां सुधी आंखों बंद करी अने तमारी काल्पनिक दुनिया में रहो। थर्ड वन, द स्क्रीन एक्सरसाइज। द स्क्रीन एक्सरसाइज हेल्प्स यू हाउ टू स्टेप बेक एंड इमोशनली डिटेच योर सेल्फ फ्रॉम योर करंट सिचुएशन सो देट यू कैन सी मोर क्लियरली वॉट इज गोइंग ऑन। के स्क्रीन एक्सरसाइज तमने एक डगलू पाछळ फरी अने तमारी आखी परिस्थिति ने तमारथी लागणी रीते अलग थईने डिटेच थवू, एटले लागणी थी छूटू पड़वू, जुदा पड़वू, लागणी विहीन रीते कई रीते परिस्थिति ने निरीखवी ए शीखवाड़े छे। सो देट यू कैन सी मोर क्लियरली वॉट इज गोइंग ऑन, जेथी तमे जोई शको के हकीकते शू बनी रह्यु छे। एडवाइज योर सेल्फ एज एन आउटसाइडर एंड एक्ट एज योर ओन एडवाइसिस, अने पछी तमे एक बाहरी व्यक्ति छो एवी ज रीते पोतानी जातने सलाह आपो अने ए सलाह पर काम करो। लास्ट वन, एंटीसिपेटिंग सक्सेस, सफलतानी धारणा करवी। वेन लाइफ बिकम्स हेक्टिक, हेक्टिक एटले दौड़दाम भर्यू, एंड नथिंग सीम्स इजी एंड पॉजिटिव, पेसिमिज्म सेट्स इन। पेसिमिज्म एटले के निराशावाद, के जयरे जीवन दौड़दाम भर्यू लगे अने कई पण वस्तु पॉजिटिव न लगती हो त्यारे स्वाभाविक छे के निराशावाद छे आपणी अंदर प्रवेशी जाए छे। यू केन ओवरकम दीस सीच्युएशन, ओवरकम एटले हरावू, बाय एंटीसिपेटिंग सक्सेस, अने तमे आवी परिस्थिति ने सफलतानी धारणा करी अने आ परिस्थिति ने हरावी शको छो। क्लोज योर आईज एंड एक्सपीरियंस एज इफ यू हेड अचीव्ड सक्सेस, तमारी आंखों बंद करो अने अनुभव करो कि तमे सफलता ने हासिल करी छे। दिस इज अ रिजल्ट ऑफ ऑप्टिमिस्टिक थिंकिंग, के आ ऑप्टिमिस्टिक એટલે કે આશાવાદી વિચારસરણીનું ઉદાહરણ છે। અહીંયા મિત્રો આ મેનેજ યોર સ્ટ્રેસ ની શોર્ટ નોટ કમ્પ્લીટ થઈ છે। આમાં મેનેજ યોર સ્ટ્રેસ માંથી કોઈ પણ શોર્ટ નોટ પૂછાય મિત્રો તમારે આ શોર્ટ નોટ લખી નાખવાની છે। સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝીસ એટલે કે તણાવને નિયંત્રણ કરવાની કસરતો, આમાંથી શોર્ટ નોટ પૂછાય તો તમે આ લખી શકશો। તો ચાલો શરૂ કરીએ। હિયર આર સમ એક્સરસાઇઝીસ ટુ કંટ્રોલ સ્ટ્રેસ, કે અહીંયા સ્ટ્રેસને કંટ્રોલ કરવા માટે તણાવને નિયંત્રિત કરવા માટેની કસરતો આપેલી છે। જોઈએ, ચૂઝ અ વર્ડ દેટ સિમ્બોલાઇઝીસ કામનેસ ટુ યુ, કે કોઈ એવો શબ્દ પસંદ કરો કે જે તમારી માટે શાંતિનું પ્રતીક હોય, એન્ડ મેડિટેટ, મેડિટેટ કરવું એટલે કે ધ્યાન કરવું, ઓન ઇટ વિથ ધ ક્લોઝડ આઈઝ, અને તમારી આંખ બંધ કરી અને તમે જે પસંદ કરેલો શબ્દ છે એના ઉપર ધ્યાન કરો। સેકન્ડ વન, પિક અ મટીરિયલ દેટ અપીલ્સ ટુ યુ એન્ડ એક્સપ્લોર ઇટ વિથ ધ ક્લોઝડ આઈઝ ફોર મિનિટ્સ, કે કોઈ એક મટીરિયલ પસંદ કરો કે જે તમને ગમતું હોય અને એનું જે ટેક્સચર છે, એને જે બારી સપાટી છે એને તમે સ્પર્શો, એના ઉપર ધીમે ધીમે આંગળીઓથી હાથ ફેરવો અને આમ આંખું બંધ કરી અને થોડા મિનિટ સુધી ધ્યાન કરો। નેક્સ્ટ, વાઇલ બીઈંગ સ્ટ્રેસ્ડ અ પર્સન લેક્સ, લેક્સ એટલે ઉણપ થવી, પ્રોપર ફ્લો ઓફ ઓક્સિજન, કે જ્યારે વ્યક્તિ તણાવમાં હોય ત્યારે વ્યવસ્થિત રીતે ઓક્સિજન લઈ શકતો નથી। સો ટુ ટેક ઓક્સિજન, તેથી ઓક્સિજનનો પૂરતો પ્રવાહ લેવા માટે
रब बोथ हेन्ड्स टू क्रिएट एनर्जी, तमारा बन्ने हाथ ने घसो अने ऊर्जा उत्पन्न करो। प्लेस वन पाम ऑन द टॉप ऑफ द अदर ऑन द एरिया जस्ट बिलो योर नेवल, के तमारा एक हथेड़ी ने बीजी हथेड़ी ऊपर राखी अने बन्ने हाथ ने तमारा नाभीना नीचेना एरिया में मूको। ब्रीद कॉन्शियसली अने सभानता पूर्वक श्वास लो। वेन अपसेट एंड ब्रीदिंग इम्प्रोपरली, के जारे आपणे अपसेट एटले के उदास होय अने श्वासोश्वासनी क्रिया आपणे बरोबर न करता होय त्यारे द सेरेब्रो स्पाइनल फ्लूड, आपणे डिटेल मां आ यूनिटनी चर्चा करी चुक्या छे के सेरेब्रो स्पाइनल फ्लूड शुं छे। मने खातरी छे के तमे आनो पण वीडियो जोयो हशे, पण हजु पण तमे आ स्ट्रेस कंट्रोल एक्सरसाइजिस नो वीडियो न जोयो होय तो नीचे एनी पण लिंक डिस्क्रिप्शन बॉक्स नी अंदर आपेली छे। तो सेरेब्रो स्पाइनल फ्लूड के जे आपड़ा स्कल एले के खोपड़ी में होय छे अने ए त्यांथी आपड़ा स्पाइनल कोड एले के करोड़रज्जु सुधी गति करे छे, जेना कारणे आपणे अंगोने हलनचलन करावी शकीए छीए। इज नॉट सर्क्युलेटेड प्रोपरली, કે જ્યારે આપણે ઉદાસ હોઈએ કે શ્વાસોશ્વાસની ક્રિયા બરોબર ન કરતા હોઈએ ત્યારે આ સેરેબ્રોસ્પાઇનલ ફ્લુઇડ છે એ બરોબર ગતિ કરતું નથી। ધ ક્રાઉન પુલ ઇન્ફ્લુએન્સિસ ધીસ ફ્લુઇડ, પણ ક્રાઉન પુલની એક્સરસાઇઝ જે છે એ આને પ્રભાવિત કરે છે। ઇટ હેલ્પ્સ અસ ટુ કામ ડાઉન ધ નર્વસ સિસ્ટમ એન્ડ થિંક પોઝિટિવલી, અને ક્રાઉન પુલની એક્સરસાઇઝ છે મિત્રો એ આપણા ચેતાતંત્રને શાંત કરે છે અને હકારાત્મક રીતે વિચારવામાં પણ મદદ કરે છે। નેક્સ્ટ, ધ ક્રિએટિવ એક્ટિવિટીઝ લાઇક મ્યુઝિક, ડાન્સ, વોચિંગ ફિશ હેલ્પ ટુ રીબેલેન્સ ધ બ્રેઇન, કે સર્જનાત્મક પ્રવૃત્તિઓ જેવી કે સંગીત છે, નૃત્ય છે, માછલીને જોવું છે, આ બધી ક્રિયાઓ પણ આપણા બ્રેઇન એટલે કે મગજને સંતુલન જાળવવામાં મદદરૂપ થાય છે। ગેટ આઉટ ઇન ટુ નેચર એન્ડ વોક, એટલે કે પ્રકૃતિમાં જઈ અને ચાલો જેથી પણ આપણો તણાવ દૂર થાય। સિંગ ઇન ધ બાથ એન્ડ યુઝ શેમ્પૂ બોટલ એઝ અ માઇક્રોફોન, કે બાથરૂમની અંદર ગીતો ગાઓ અને શેમ્પૂ બોટલનો માઇક તરીકે ઉપયોગ કરો। ડોન્ટ વરી અબાઉટ ધ ફ્યુચર, કોન્સન્ટ્રેટ ઓન વોટ ઇઝ રાઇટ નાઉ, ભવિષ્ય વિશેની ચિંતાઓ ન કરો, વર્તમાન પરિસ્થિતિમાં શું છે એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરો। એક્સેપ્ટ ધેટ નો બડી ઇઝ પરફેક્ટ, એક્સેપ્ટ કરવું એટલે કે સ્વીકારવું, એક વાતનો સ્વીકાર કરો કે કોઈ પણ વ્યક્તિ પરફેક્ટ નથી, બધાની ભૂલ થાય। ટ્રાય ટુ રાઇટ વિથ યોર અધર હેન્ડ ટુ રીબેલેન્સ ધ બ્રેઇન, અને મગજનો સંતુલન જાળવવા તમારા ઉલટા હાથે લખો। ઇટ મીન્સ કે તમે રાઇટી હોય તો લેફ્ટ હેન્ડથી લખો અને લેફ્ટી હોય તો રાઇટ હેન્ડથી લખો। મિત્રો, અહીંયા આ સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝની શોર્ટનોટ પણ પૂરી થાય છે। આગળ વધીએ નેક્સ્ટ યુનિટમાં। ધ એડજસ્ટમેન્ટ, ધ એડજસ્ટમેન્ટ ઇઝ અ હાર્ટ ટચિંગ સ્ટોરી ઓફ એન એજેડ કપલ હુ હેડ સ્પેન્ડ મચ ઓફ દેર લાઈફ એડજસ્ટિંગ વિથ ઇચ અધર, કે એડજસ્ટમેન્ટ એ એક હૃદય સ્પર્શી કથા છે કે જેની અંદર એક વયોવૃદ્ધ દંપતીની વાત કરવામાં આવી છે કે જેણે પોતાની જીવનનો મોટા ભાગનો સમય સાથે વિતાવ્યો હતો। ધો નાના વોઝ 85 યર્સ ઓલ્ડ, હી કોરલ્ડ વિથ નાની એઝ ઇફ દે વર ન્યુલી મેરીડ કપલ, જો કે નાના 85 વર્ષના હતા છતાં પણ તેઓ નાની જોડે એવી રીતે ઝઘડો કરતા જાણે કે તેણે નવા જ નવા લગ્ન કર્યા હોય। દે વુડન્ટ ટોક વિથ ઈચ અધર ફોર મેની ડેઝ, તેઓ એકબીજા સાથે ઘણા દિવસો સુધી વાતો પણ ન કરતા। દે વુડ ઇવન ફાઇટ ફોર હુ વોઝ ગોઈંગ ટુ ડાય ફર્સ્ટ, તેઓ એ બાબત માટે પણ ઝઘડતા કે પેલા કોણ મૃત્યુ પામશે। હાવેવર ડિફરન્સીસ બિટવીન ધેમ, કે બંને વચ્ચે ગમે તેટલા તફાવત હોય, ધે વર મેડ ફોર ઈચ અધર, છતાં પણ તેઓ બે એકબીજા માટે બનેલા હતા।
आफ्टर द डेथ ऑफ नानी, नानी ना मृत्यु बाद एवरीथिंग वॉज चेंज, दरेक वस्तु बधुज बदलाई गयो। नाना कूडंट बिलीव देट नानी वॉज नो मोर, नाना ए वात ने स्वीकारी ज न सकता हता के नानी नु मृत्यु थयु छे। नो मोर एटले के मृत्यु पाम्या छे। ही इम्प्रिजन एटले के पूरी देव बंद करी देव। ही इम्प्रिजन्ड हिमसेल्फ इन अ रूम, के तेणे नानाए पोतानी जातने रूम मां बंद करी दीधी। ही डिडंट ईट एंड टॉक विथ एनीबडी, ए जमता पण नहीं अने कोई साथे वात पण न करता। ही इवन डीड नॉट अलाउ एनीबडी टू कार्ट अवे नानीज बिलोंगिंग्स, बिलोंगिंग्स एटले के सामान, तेणे एटले के नानाए नानीना सामान ने पण એ એના રૂમમાંથી બીજી જગ્યાએ ખસેડવા ન દીધા। ઇવેન્ચ્યુઅલી અંતે નાના સ્ટાર્ટેડ બિહેવિંગ એઝ ઇફ હી વર નાની, અંતે નાના છે એ નાની જેવું વર્તન કરવા લાગ્યા। હી સ્પોક લાઈક નાની, તે નાનીની જેમ બોલતા। હી એટ વોટ નાની યુઝ ટુ ઈટ, અને નાની જે ખાતા એ જ નાના ખાવા લાગ્યા। He thought of himself as nani, नाना पोतानी जातने नानी तरीके स्वीकारवा लाग्या, विचारवा लाग्या। डॉक्टर केडी कामले अ साइकियाट्रिस्ट, साइकियाट्रिस्ट एटले मनोचिकित्सक, इन्फॉर्म्ड देट नाना वॉज सफरिंग फ्रॉम मेंटल इलनेस। डॉक्टर केडी कामले के जे मनोचिकित्सक छे तेणे माहिती आपी के नाना एक मानसिक रोग थी पीड़ाई रहा है। ही ऑल्सो एडवाइज द नरेटर, नरेटर एटले के वर्णन करता, टू एडजस्ट विथ नाना जस्ट लाइक नाना हेड एडजस्टेड विथ नानी। डॉक्टर केडी कामले वर्णन करता एटले के नरेटर ने सलाह पण आपी के तमे नाना साथे एडजस्ट थई जाओ, एटले के समाधान साधी लो। जे रीते नानाए नानी साथे અનુકૂલન સાધી લીધું છે તેવી રીતે તમે પણ નાના સાથે અનુકૂલન સાધી લો। સો વી કેન સે દેટ નાની એન્ડ નાના વર મેડ ફોર ઈચ અધર, તેથી આપણે કહી શકીએ કે નાની અને નાના એકબીજા માટે જ બનેલા હતા। એન્ડ ધ ટાઇટલ ધ એડજસ્ટમેન્ટ ઇઝ એપ્ટ એન્ડ એપ્રોપ્રિએટ, અને આ સ્ટોરીનો શીર્ષક ધ એડજસ્ટમેન્ટ એ યોગ્ય અને ઉચિત છે। મિત્રો, આ વિડીયોની અંદર આપણે યુનિટ 3 અને યુનિટ 4 ની શોર્ટ નોટ્સની ચર્ચા કરી। આ ખૂબ જ અગત્યનો વિડીયો છે અને મને ખાતરી છે કે આ બધી શોર્ટ નોટ્સ તમે યાદ કરી લેશો, જેથી તમને યુનિટ ટેસ્ટ 3 તેમજ બોર્ડની પરીક્ષામાં આમાંથી કોઈ પણ શોર્ટ નોટ પૂછાય તો તમને કોઈ જ તકલીફ નહીં પડે। તો આવા અંગ્રેજી વિષયના વિડીયોઝ માટે આ આશિષ એમ જોશી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો।